ગીરના જંગલની આસપાસનો વિસ્તાર, રાતનો સમય અને વરસાદની ઋતુ. ગીરના જંગલની નજીક આવેલા ઉનાથી જ્યારે અમે નીકળ્યા ત્યારે અમને અંદાજ નહોતો કે જુડવડલી તરફના જે ગામડા છે ત્યાં અમારી સાથે શું થવાનું છે. મેરે પાસ આવો મેરે દોસ્તો, એક કિસ્સા સુનાવું. મિસ્ટર નટવરલાલમાં અમિતાભ બચ્ચન જે રીતે જંગલમાંથી પસાર થવાનું પોતાનો ડરાવનો અનુભવ વર્ણન કરે છે, એવી જ આ રાત હતી. અમારી ગાડી રસ્તામાં જ બંધ પડી ગઈ અને જે ગાડીનું ટાયર હતું એમનું ઉપરનું લેયર આખું જ નીકળી ગયું. પૂરતા સાધનો હતા પરંતુ ગાડીને મિકેનિક વગર રિપેર કરવી એ બહુ મુશ્કેલ હોય છે. ગીરના જંગલની આસપાસના વિસ્તારમાં તમે ઘોર અંધકારમાં વરસાદી રાતમાં જ્યારે આસપાસ સિંહોની ગર્જના સાંભળતા હો અને તમને ખબર હોય કે આ વિસ્તારમાંથી દીપડા પણ પસાર થઈ શકે છે અને આ વન્ય પ્રાણીઓનો કોરિડોર છે, ત્યારે એક લખલખું શરીરમાંથી પસાર થઈ જાય. રાત્રિના લગભગ એક વાગ્યો હતો અને ધીમો ધીમો વરસાદ વરસી રહ્યો હતો. અંતે અમારી ગાડી મા મુસીબતે ચાલુ થઈ. ગીરના જંગલમાં આમ તો દિવસ દરમિયાન જો તમે યાત્રા કરો તો તમને અનેરો આનંદ મળે, પ્રકૃતિના આહલાદક દ્રશ્યો જોવા મળે. પણ ગીરના જંગલની આસપાસના જે વિસ્તારો છે એમાં રાત્રે પણ જો તમે રોડ ટ્રીપ કરો તો તમને એક અદ્ભુત આનંદ મળે છે. અને રાતની સફરમાં જ્યારે વૃક્ષો ઉપર વરસાદ પડેલો હોય અને એમના ઉપર જ્યારે વાહનની લાઇટ પડે તો તમે એ દ્રશ્ય ખૂબ જ અનુપમ હોય છે. અમે અત્યારે ઉનાથી જઈ રહ્યા છીએ જુડવડલી તરફ. આમ જુઓ તો ગીરનું જંગલ એક સમયે આ બધા જ વિસ્તારો સુધી ફેલાયેલું હતું અને આજે પણ જે સિંહનો કોરિડોર છે એ આ વિસ્તારોમાં છે. અને મોટાભાગે સાસણમાં જ્યારે લોકો લાયન સફારી માટે આવે છે અને ટિકિટ લઈ અને સિંહના દર્શન કરે છે, પણ આ વિસ્તારના જે ગામડા છે એમાં સિંહો સામેથી આવે છે અને લોકોને દર્શન આપે છે. 674 જેટલા સિંહો ગીરના જંગલમાં છે, એમાંથી અડધા જેટલા સિંહો અભયારણ્યની બહાર વસે છે. એટલે કે 1400 કિલોમીટરનું જે ગીર નેશનલ પાર્ક છે એનાથી પણ વધુ વિસ્તાર, એટલે કે 20,000 ચોરસ કિલોમીટરમાં અત્યારે સિંહો ભ્રમણ કરી રહ્યા છે. અને લગભગ સૌરાષ્ટ્રના 5 જિલ્લા એમના 1300 ગામડામાં સિંહો પ્રવેશી ચૂક્યા છે. કેટલાક ગામો તો એવા છે કે જ્યાં સિંહો દર 3 દિવસે એક વખત આવે છે, પણ સિંહને જોવાનો રોમાંચ હંમેશા નવો ને નવો જ હોય છે. હવે અમારી ગાડી જુડવડલી તરફ જઈ રહી છે અને આપ નિહાળી શકો છો કે આકાશ ઘેરાયેલું છે, વરસાદ વરસે એવી પૂરી સંભાવના ગીરમાં જોવાઈ રહી છે. અને આમ પણ ગીરની સાતેય નદીઓમાં મેઘરાજાએ મહેર કરી દીધી છે. લગભગ 500 જેટલા કૃત્રિમ પોઈન્ટ અત્યારે બંધ થઈ ગયા છે અને વન્ય સૃષ્ટિ માટે અહીંયા કુદરતે અભરે ભંડાર ભરી દીધો છે. અમે આ રસ્તા ઉપર પસાર થઈ અને આશા રાખી રહ્યા છીએ કે કદાચ ક્યાંય પણ જંગલના રાજા અમને જોવા મળી જાય. પરંતુ સિંહના રાજા, જંગલના રાજાની એક ખાસિયત છે કે તમે ધારો અને એ તમને મળી જાય એવું જવલ્લે જ બને છે. હા, અનાયાસે એ જરૂર મળી જાય છે. પણ વધુ એક વખત હું આ ચેનલના માધ્યમથી લોકોને કહેવા માંગીશ કે સિંહોને નજીકથી જઈ અને ખલેલ પહોંચાડવી એ ગંભીર ગુનો છે. પ્રકૃતિનું રક્ષણ કરવું એ આપણી સૌની પ્રથમ ફરજ છે. આ રેવન્યુ વિસ્તાર છે, ગીરના જંગલમાં પ્રવેશ કરવો એ અત્યારે ગેરકાયદે છે, કારણ કે સિંહોનું વેકેશન ચાલી રહ્યું છે. અને આપણી સૌની ફરજ બને છે કે સિંહો અને વન્ય સૃષ્ટિનું બરાબર રીતે એમને પ્રોટેક્ટ કરવું અને એમનું રક્ષણ કરવું, એમને ખલેલ ના પહોંચાડવી. તો અમે અત્યારે ફરી રહ્યા છીએ ગીરની આસપાસના વિસ્તારોમાં.
સિંહો અને વન્ય સૃષ્ટિ માટે ગીરના જંગલમાં મેઘરાજાનું આગમન થઈ ચૂક્યું છે. આ છે 1412 કિલોમીટરમાં ફેલાયેલું સિંહોનું રજવાડું. ચોમેર હરિયાળી, વરસતો વરસાદ અને તેમાં વિહરતા જંગલના રાજા. દૂર તક છાયે થે બાદલ ઓર કહીં સાયા ન થા, ઇસ તરહ બરસાત કા મોસમ કભી આયા ન થા. ચોમાસામાં ગીરનું જંગલ પ્રવાસીઓ માટે બંધ હોય છે. આ જંગલના રાજા માટે હનીમૂન પીરિયડ છે. સિંહ પરિવારોમાં નવા નવા સિંહ બાળોનું આગમન થાય છે. સિંહોનો વંશવેલો અને એનો પરિવાર વિસ્તરે છે. જંગલની પોચી પોચી ધરા ઉપર માતા સિંહ નાના નાના બચ્ચા સાથે વોક ઉપર નીકળી છે. રસ્તો બહુ કઠિન છે, પરંતુ આ સંઘર્ષના પાઠ માતા એમને ભણાવે છે. પહેલી નજરે એવું લાગે કે જાણે આ કેરળનું કોઈ દ્રશ્ય છે. નાળિયેરીના બગીચાથી શોભતો આ વિસ્તાર છે સુત્રાપાડા, જે ગીર સોમનાથ જિલ્લામાં આવેલો છે, જ્યાં કુદરતે એક જ રાતમાં 13 ઇંચ પાણી વરસાવી દીધું છે. આ બધું જ પાણી વન્ય સૃષ્ટિ માટે છે અને આ વિસ્તારના લોકોની જીવાદોરી ગણાય એવી તમામ નદીઓમાં વહે છે. ગીરનું જંગલ એટલે માત્ર સિંહોનો જ મુકામ નહીં, અહીંયા 600થી વધુ પ્રજાતિઓ વસે છે, 39 પ્રકારના સસ્તન પ્રાણીઓ છે, 300થી વધુ પ્રકારના પક્ષીઓ, 37 પ્રકારના સરિસૃપ અને 200થી વધુ જંતુઓ માટે આ જંગલમાં જે કુદરતી જળસ્ત્રોત આવેલા છે એ તમામ નદી નાળામાં કુદરતે પુષ્કળ પાણી ભરી દીધું છે. વન્ય સૃષ્ટિને જાણે કુદરતે એમ કહ્યું છે કે તમારે આખા વર્ષ દરમિયાન જેટલું પાણી જોઈએ એટલું પીવો. આ દ્રશ્ય ખૂબ જ સોહામણું છે અને બાહુબલીના જે વોટરફોલને જોઈ અને આપણને પંક્તિઓ યાદ આવે એવું આ દ્રશ્ય છે જમજીરના ધોધનું, જે ગીરના જંગલની વચોવચ આવેલો એક ખૂબ જ મનોરમ્ય ધોધ છે. જે ગીરને નજીકથી જોવે એ ગીરના પ્રેમમાં પડી જાય એ વાત નિશ્ચિત છે. આ દ્રશ્ય છે દ્રોણેશ્વર ડેમનું. આ દ્રોણેશ્વર ડેમની બાજુમાં જ દ્રોણેશ્વર ભગવાનનું મંદિર આવેલું છે અને આ વખતે કુદરતે એવી મહેર કરી છે કે પહેલા જ વરસાદમાં આ ડેમને છલકાવી દીધો છે. આ ડેમનું પાણી પૂરા જંગલમાંથી વહેતું ગીરની આસપાસના વિસ્તારની નદીઓ સુધી અને આસપાસના ચેક ડેમો સુધી પહોંચે છે અને અહીંયાનો જે નજારો છે એ અદ્ભુત હોય છે. ગીરના સિંહોનું બીજું મુકામ જેને ગણવામાં આવે છે એ છે ધારી પાસેનો ખોડિયા ડેમ. જેમ સાસણમાં લાયન સફારી છે એવી જ રીતે ધારી પાસે પણ સિંહ દર્શન શરૂ કરવામાં આવ્યું છે. અમરેલી જિલ્લાના સૌથી મોટા ડેમ અને જંગલની વન્ય સૃષ્ટિ માટે જે સૌથી મહત્વના પાણીના સ્ત્રોત ગણાય એવા ખોડિયાર ડેમનું આ ડ્રોન તસવીર છે, જેના ઉપરથી આપણે જોઈ શકીએ છીએ કે ચોમેર છવાયેલી હરિયાળી વચ્ચે કેવો જળસ્ત્રોત અહીંયા જોવા મળે છે. અને આ છે ગિરનાર. સોરઠ ધરા સોહામણી માડી હરિયાળીને હેતાડ, ડાલા મથા જેવા ડણકુ દેતા, એવા અનેક લોકગીતો જેની સાથે જોડાયેલા છે. એવા ગિરનારની સાથે વાદળો વાતું કરી રહ્યા છે અને ગિરનાર ઉપર આ વખતે મેઘરાજાએ અદ્ભુત જળાભિષેક કર્યો છે અને ગિરનારના ચરણોને પખાડતા હોય એમ મેઘરાજા ગિરનાર ઉપરથી વહી અને જંગલના રસ્તે નદીઓમાં સમાયા હોય એવા અદ્ભુત દ્રશ્યો ગિરનાર આસપાસ જોવા મળી રહ્યા છે. ચોમાસાના પવનની થપાટથી વાયુ ઝપાટે અમારે જાળવા ઝૂલે એ હાલતા એ હિંચક લઈ એવી કડીઓ મનમાં સ્ફૂરી આવે એવા દ્રશ્યો અત્યારે ગીરના જંગલમાં જોવા મળી રહ્યા છે. વન્ય સૃષ્ટિની સાથોસાથ અહીંયા 54 નેસમાં વસતા માલધારીઓ અને એમના માલઢોર માટે વરસાદ નવી જીવાદોરી બનીને આવી પહોંચ્યો છે. તાલાલા નજીક આવેલો કમલેશ્વર ડેમ વન્ય જીવો માટે જીવાદોરી ગણવામાં આવે છે. 1959માં 85 લાખના ખર્ચે તૈયાર થયેલા આ ડેમની કુદરતી રચના એટલી સુંદર છે કે 32 સ્ક્વેર કિલોમીટરના ડેમના સ્કેચમેન્ટ એરિયામાં 3 બાજુ ડુંગરાળ પર્વત અને ગીર જંગલ છે. હિરણ નદીની ઉપર એક સાઈડ વિશાળ પાળો બનાવી ડેમનું કામ કરવામાં આવ્યું છે. ડેમ ઓવરફ્લો થાય અથવા કેપેસિટીથી વધુ પાણીની આવક થાય તો પાણી બહાર કાઢવા ડેમમાં કોઈ દરવાજા નથી. ડેમના મુખ્ય પાળા ઉપરથી પાણી વધારાનું વહી જાય છે. 42.5 ફૂટની સપાટી ધરાવતા આ ડેમમાં 10 ફૂટ પાણી સિંહો સહિતના વન્યજીવોને માટે રિઝર્વ રાખવામાં આવે છે. ગીરમાંથી પસાર થતી 7 નદીઓ વન્યજીવો માટેનો મુખ્ય આધાર છે અને એના જ કારણે જૈવ વિવિધતાથી ગીરનો વિસ્તાર હંમેશા હર્યોભર્યો રહે છે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ગીરના જંગલોમાંથી આવતું પાણી પહોંચે છે. આ વિસ્તારમાં 4 મુખ્ય ડેમ કમલેશ્વર, રાવલ, સિંગોડા અને મચ્છુન્દ્રી ડેમ જે ગીરના જંગલોમાં આવેલા છે તેમાં સંગ્રહ થતું પાણી ઘણા બધા ખેતરોને સમૃદ્ધ બનાવે છે. શેત્રુંજી નદી ગીરના જંગલમાંથી નીકળે છે
અને ખંભાતના અખાતમાં મળે છે. તેની કુલ લંબાઈ 227 કિલોમીટર છે અને તેનો કુલ સ્ત્રાવ ક્ષેત્ર 5636 ચોરસ કિલોમીટર છે. શેલ, ખારી અને તલાજી શેત્રુંજી નદીના જમણા કાંઠાની મુખ્ય શાખા છે અને સાતલી, ઢબી, ગાગરિયો, રાજાવલ અને ખારો ડાબા કાંઠાની મુખ્ય શાખા છે. શેત્રુંજી નદી પર 55 કિલોમીટરના અંતરે ખોડિયાર ડેમ અને 160 કિલોમીટરના અંતરે શેત્રુંજી ડેમ છે, જેનો સ્ત્રાવ ક્ષેત્ર અનુક્રમે 384 ચોરસ કિલોમીટર અને 4317 ચોરસ કિલોમીટર છે. ગીરના જંગલમાંથી નીકળતી એક મહત્વની નદી છે રાવલ. પૂર્વ ગીરના જંગલમાં આવેલા દૂધાળા ગામના ઉપરના ભાગેથી આ નદી નીકળે છે, જેની મહત્તમ લંબાઈ 65 કિલોમીટર અને કુલ સ્ત્રાવ ક્ષેત્ર 436 ચોરસ કિલોમીટર છે. ગીરના જંગલમાંથી પસાર થતી આ નદી જાફરાબાદ તાલુકાના ધારાબંદર ગામ પાસે અરબી સમુદ્રમાં મળી જાય છે. ઝવેરચંદ મેઘાણીએ રાવલ નદીને અબોલા રાણી કહી છે. જ્યાં સિંહોનો વસવાટ છે એ ગીરના જંગલના પાણીની તાકાત જ કંઈક વિશેષ છે. મોટાભાગના લોકો માને છે કે સિંહે પીધેલું પાણી પીવાથી આ વિસ્તારની સમૃદ્ધિ ખૂબ જ વધી છે. સામાન્ય રીતે આ વિસ્તાર અર્ધશુષ્કતા, પાણીની તંગી અને ઓછી ફળદ્રુપ જમીન ધરાવતો હોવાનો આભાસ આપે છે. આમ છતાં અહીંના ખેડૂતો વધુ પાણીની જરૂરિયાતવાળા પાકોનું ઉત્પાદન કરે છે, કેમ કે તેઓ માને છે કે જે પાણીનો ઉપયોગ તેઓ ખેતીમાં કરે છે તે જ પાણી સિંહ પણ પીએ છે અને સિંહે પીધેલું પાણી હોવાથી આ પાણી સિંહ જેટલું જ શક્તિશાળી પણ હોય છે અને તેના ઉપયોગથી પાકની ગુણવત્તા સુધરે છે. અને રસપ્રદ વાત એ છે કે આખા ભારતમાં માત્ર આ જ જગ્યાએ મગફળીનું સૌથી વધુ ઉત્પાદન થાય છે. કેસર કેરી પણ આ વિસ્તારની ભૌગોલિક ઓળખ છે, જે દર્શાવે છે કે આ વિસ્તારના પાણીમાં કંઈક જુદી જ તાકાત છે. ખેડૂતોની આ દ્રઢ માન્યતા ભલે ક્યારેક હાસ્યાસ્પદ માનવામાં આવે, પરંતુ આમાં વૈજ્ઞાનિક તથ્ય પણ રહેલું છે. જંગલમાંથી વહીને આવતા પાણીમાં કેલ્શિયમ અને પોટેશિયમની માત્રા ઘણી હોય છે. ગીર પ્રદેશમાં ચૂનાના પથ્થર અને પોટેશિયમ વિપુલ પ્રમાણમાં છે. સૌરાષ્ટ્રના અગત્યના પાકમાં શેરડીને વિકસાવવામાં વધુ પ્રમાણમાં પોટેશિયમની જરૂર હોય છે. શેરડીના ઉત્પાદનમાં પોટેશિયમ અગત્યનો ભાગ ભજવે છે અને શેરડીમાં રહેલી ખાંડના રૂપાંતરમાં મદદરૂપ થાય છે. મગફળી એ અહીંનો બીજો અગત્યનો પાક છે. કેલ્શિયમ એ મગફળીના વિકાસ માટે જરૂરી છે. ગીરમાં ચૂનાના પથ્થરો વિપુલ પ્રમાણમાં છે, જેમાં ખૂબ માત્રામાં કેલ્શિયમ રહેલું છે. સૌરાષ્ટ્રમાં દર વર્ષે ઉચ્ચ ગુણવત્તાની મગફળીનું ઉત્પાદન થાય છે. ભારત સરકારે અહીં જૂનાગઢ ખાતે મગફળી સંશોધન કેન્દ્રની સ્થાપના કરી છે. આમ જંગલમાંથી આવતું પાણી પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ, પોટેશિયમ અને અન્ય ખનિજ તત્વો સાથે લઈને આવે છે, જેનો સીધો લાભ ખેડૂતોને ખેતીમાં મળે છે. કેરીની વિવિધ જાતિઓમાં કેસર કેરી ગીરના જંગલોની આસપાસ ઉત્પન્ન થાય છે. સિંહોની પાણીની જરૂરિયાત કેટલી છે એ વિશે પણ સંશોધનો થયા છે. સામાન્ય રીતે સિંહો એક વખતમાં 1 ગેલન જેટલું, એટલે કે 3 થી 4 લીટર જેટલું પાણી પીવે છે. વન્ય પ્રાણીઓમાં એક વિશેષતા આપણે એ જોઈ રહી કે મોટાભાગના વન્યજીવો પોતાની જીભથી પાણી પીવે છે, પણ સિંહો પોતાના શરીરમાં રહેલું પાણી ઉનાળાના સમયમાં બચાવવા માટે છાયામાં બેઠા રહે છે. મોટાભાગે તડકામાં એ બહાર આવતા નથી. એવું માનવામાં આવે છે કે સિંહોનો વસવાટ જ્યાં પાણી હોય એવા વિસ્તારમાં મોટાભાગે જોવા મળે છે, પરંતુ એક સંશોધનમાં એવું પણ બહાર આવ્યું છે કે સિંહો જ્યાં પાણીવાળો વિસ્તાર હોય ત્યાં એટલા માટે રહે છે કે મોટાભાગના વન્ય પશુઓ પાણી પીવા માટે આવે ત્યારે સિંહો તેનો આસાનીથી શિકાર કરી શકે છે. ગીરમાં મુખ્યત્વે 3 ઋતુઓ જોવા મળે છે. જૂનથી ઓક્ટોબર ચોમાસું, નવેમ્બરથી ફેબ્રુઆરી શિયાળો અને માર્ચથી જૂન ઉનાળાની ઋતુ અનુભવાય છે. અહીં પશ્ચિમમાં 1000 મિલીમીટર અને દક્ષિણ પશ્ચિમમાં મહત્તમ 500 થી 550 મિલીમીટર વરસાદ થાય છે. ઘાસિયા મેદાનો, ઊંડા ખીણ પ્રદેશો, ડુંગરાળ વિસ્તારો એ અહીંનું સૌંદર્ય છે. અહીંનો ભૌગોલિક વિસ્તાર ડુંગરાળ અને નાની નાની પર્વતમાળાઓનો બનેલો પ્રદેશ છે.